નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એપિસોડ 1માં આપણે ધોરણ 11 અંગ્રેજી વિષયના યુનિટ 6 રીડ 1 એના ધ બ્લુ ક્રોસ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી. હવે મિત્રો, ત્યાંથી આપણે આગળ વધીએ છીએ એ જ યુનિટ 6ના રીડ 2 કે જેનું નામ છે સસ્પેક્ટ આઈડેન્ટિફિકેશન, એની વાત તરફ આગળ વધીએ. સૌથી પહેલાં તો મિત્રો આ એક શબ્દ જ સમજવા જેવો છે. સસ્પેક્ટ આઈડેન્ટિફિકેશન મતલબ જે શંકાશીલ વ્યક્તિ હોય ને એની ઓળખ કરવી. તો એના માટેના કેટલાક શબ્દો સહેજ સમજવા અહીંયા જરૂરી છે. પહેલો શબ્દ છે સસ્પેક્ટ. હવે મિત્રો, સામાન્ય રીતે આપણે કંઈક ને કંઈક ક્યાંક કંઈક ચોરી થઈ હોય તો એના વિશે તમને કોના ઉપર શંકા છે એવું આપણે કોઈકને પૂછતા હોઈએ છીએ, બરાબર? એ માટેનો આ શબ્દ છે સસ્પેક્ટ. ઇવન પોલીસ પણ જ્યારે પૂછપરછ કરવા માટે આવે છે એ પણ આપણને પૂછતી હોય છે કે તમને કોના ઉપર શંકા છે, સસ્પેક્ટ. બીજો શબ્દ છે આઈડેન્ટિફિકેશન. આઈડેન્ટિફિકેશન એટલે ઓળખ. જે શંકાશીલ વ્યક્તિ હોય, શંકાસ્પદ વ્યક્તિ હોય, એની ઓળખ કરવી. તો એના માટેની કંઈક વાત આ ચેપ્ટરમાં છે. અને બીજો એક શબ્દ છે ડીએનએ. તો મિત્રો, ઘણી બધી સાયન્ટિફિક સિરિયલ કે એવું કંઈક ક્યાંક ને ક્યાંક તમે આ શબ્દ તમારા મગજની અંદર પડેલો છે, ડીએનએ. આના વિશે પણ આપણે આ ચેપ્ટરની અંદર વાત કરવાની છે. આ ચેપ્ટરના પહેલાં આપણે કેટલાક શબ્દો જાણી લઈએ. પહેલો શબ્દ છે કે ફિક્શનલ, જેનો અર્થ થાય કાલ્પનિક. મારી સાથે સાથે મિત્રો તમે પણ બોલશો તો શબ્દો તમને યાદ રહી જશે. ફિક્શનલ એટલે કાલ્પનિક, જે રિયલમાં નથી એવા. બીજો વર્ડ છે લિજેન્ડરી, એટલે દંતકથારૂપ. જે ખૂબ જ એક દંતકથારૂપ બની જાય એ વ્યક્તિ વર્ષોના વર્ષ સુધી યાદ રહે, એ લિજેન્ડરી પર્સન કહેવાય. ત્રીજો શબ્દ છે કલ્પ્રિટ. કલ્પ્રિટ શબ્દ ગુનેગાર, જે ગુનાહિત પ્રવૃત્તિ કરનાર વ્યક્તિ છે એના માટે આ શબ્દ વપરાય છે, કલ્પ્રિટ. બીજો શબ્દ છે સેલ. તો સાયન્સને લગતા કેટલાક શબ્દો આની અંદર આવે છે. સેલ એટલે કોષ. પછીનો શબ્દ છે સ્ટ્રેન્ડ. સ્ટ્રેન્ડ એટલે દોરી. યુનિક એટલે અજોડ, જેની કોઈ જ જોડ જોવા ના મળે. યુનિક, દુનિયાની અંદર એકમાત્ર હોય એવા માટે યુનિક શબ્દ વપરાય છે. બીજો શબ્દ છે એવિડન્સ. તો કોર્ટને લગતા કેટલાક શબ્દોમાંનો આ એક શબ્દ છે, એવિડન્સ, પુરાવો. પછીનો શબ્દ છે સલાઈવા. સમજો, સલાઈવા. સલાઈવા એટલે લાળ. ફેક. ફેક એટલે નકલી, બનાવટી. મિત્રો, આ શબ્દ બોલતા ધ્યાન રાખજો. ફેક ફેક ના બોલતા. ધીસ ઇઝ નોટ ફેક, ફેક. ફેક એટલે નકલી, બનાવટી. બાઇટ માર્ક્સ. બાઇટ માર્ક્સ એટલે કરડવાના નિશાન. જે કરડવાના નિશાન હોય ને એને આપણે બાઇટ માર્ક્સના નામે ઓળખીએ છીએ. અને કોઈ શંકાશીલની ઓળખ કરવી ત્યારે એનો ઉપયોગ લેવામાં આવે છે. ડિટેલમાં આપણે જોઈશું. ઓકે, રીડ 2 સસ્પેક્ટ આઈડેન્ટિફિકેશન. Whether you watch detective serial in TV, you must have seen DNA samples being matched. તમે ટીવી સિરિયલમાં, ડિટેક્ટિવ સિરિયલની અંદર આ બધું સાંભળ્યું હશે કે ડીએનએ સેમ્પલ મેચ કરવામાં આવ્યા. વોટ ઇઝ ધીસ ડીએનએ એનાલિસિસ? તો આ ડીએનએ એનાલિસિસ શું છે? એન્ડ વાય ડુ ઇવન ટીવી શોઝ ફાઇન્ડ ઇટ ઇન્ટરેસ્ટિંગ એન્ડ ઇફેક્ટિવ ટુ યુઝ? અને ટીવી શોઝ પણ એને ઇન્ટરેસ્ટિંગ અને ઇફેક્ટિવ કેમ કહે છે? આ ડીએનએ સેમ્પલ્સ, ડીએનએ એનાલિસિસ, વોટ ઇઝ ડીએનએ? આ શું છે? તો સૌથી પહેલાં તો મિત્રો આપણે ડીએનએ એટલે શું એ આખો શબ્દ સમજીએ. ડીએનએ, ડીઓક્સીરીબો ન્યુક્લિક એસિડ. ઘણી બધી ટીવી સિરિયલમાં આપણે જોતા હોઈએ કે ફલાણા કેસની અંદર એ મિસ્ટ્રી સોલ્વ કરવા માટે જે ડિપાર્ટમેન્ટ તરફથી જે ઇન્ક્વાયરી આવી એની અંદરથી એવું સાબિત કરવામાં આવ્યું કે આમના ડીએનએ આની સાથે મેચ થાય છે, બરાબર? તો એ ડીએનએનો આખો ફૂલ ફોર્મ શું છે? ડીઓક્સીરીબો ન્યુક્લિક એસિડ. દેટ ઇઝ ડીએનએ, બરાબર? જોઈએ.
Why do even TV shows find it interesting and effective to use? Fictional characters. ફિક્શનલ શબ્દ આપણે જાણી ગયા કે ફિક્શનલ એટલે જે કાલ્પનિક હોય, જે રિયલ ના હોય પણ એ કાલ્પનિક. Fictional characters like Father Brown, Sherlock Holmes and Vyomkesh Bakshi have become legendary for their skills in identifying criminals without any technology. સમજો, આ બધા કાલ્પનિક પાત્રો છે. ફાધર બ્રાઉન, શેરલોક હોમ્સ, વ્યોમકેશ બક્ષી, આ બધા લિજેન્ડરી બની ગયા, આ બધા દંતકથારૂપ બની ગયા છે. લોકો એમને વર્ષોના વર્ષ સુધી યાદ કરે છે. પણ શેના માટે? ફોર ધેર સ્કિલ્સ ઇન આઈડેન્ટિફાઈંગ ક્રિમિનલ્સ. એમના અંદર એક સ્કિલ રહેલી છે, એમની અંદર એક કૌશલ્ય રહેલું છે. ઇન આઈડેન્ટિફાઈંગ ક્રિમિનલ્સને ઓળખી પાડવા વિધાઉટ એની ટેકનોલોજી. હવે એ બધા કાલ્પનિક પાત્રોની વાત કરીએ તો વિધાઉટ એની ટેકનોલોજી, એ સમયની અંદર આટલી બધી ટેકનોલોજી હતી નહીં, અને એ સમયની અંદર કોઈ પણ જાતની ટેકનોલોજીનો ઉપયોગ કર્યા વગર પણ એ પાત્રો એ એમના ક્રિમિનલ્સને ઓળખી શકતા હતા. બટ ટુડે investigators rather use lots of new technologies to identify culprits. પણ જો આજની વાત કરીએ તો આજના જે ઇન્વેસ્ટિગેટર્સ હોય, આજના જે કોઈ ડિટેક્ટિવ્સ હોય, એ બધા તો rather use lots of new technologies, ઘણી બધી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય છે. કોઈ પણ વસ્તુ શોધવા માટે they use technology, take help of technology to identify culpritsને શોધી કાઢવા માટે. આ બધી ટેકનોલોજીસની અંદર, આ બધી ટેકનિક્સની અંદર ધ મોસ્ટ પોપ્યુલર એન્ડ એક્યુરેટ ઓફ ધેમ ઓલ ઇઝ DNA એનાલિસિસ. અત્યારે જે ઇન્વેસ્ટિગેટર્સ જેટલી પણ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, એ બધામાંથી સૌથી વધારે જો પોપ્યુલર અને સૌથી વધારે એક્યુરેટ હોય તો એ છે DNA એનાલિસિસ. જો DNAનું એનાલિસિસ કરવામાં આવે તો ઇટ ગીવ્સ એક્યુરેટ રિઝલ્ટ, એ 100% સાચું પરિણામ આપણને આપતી હોય છે. DNA ઇઝ ધ મોસ્ટ બેઝિક બાયોલોજિકલ મટીરિયલ. હવે આ DNA વિશે થોડીક આગળ સમજ કેળવીએ તો DNA ઇઝ ધ મોસ્ટ બેઝિક મતલબ આ તો હોય જ બધાની અંદર, એવું એક બાયોલોજિકલ મટીરિયલ ધેટ એવરી હ્યુમન બિઈંગ હેઝ. એવું એક જૈવિક તત્વ છે કે જે દરેક મનુષ્યમાં હોય જ. એવરી સેલ ઇન અ હ્યુમન બિઈંગ હેઝ થાઉઝન્ડ્સ ઓફ DNA સ્ટ્રેન્ડ્સ. અને દરેક સેલની અંદર, મનુષ્યના દરેક સેલ, દરેક કોષની અંદર હેઝ થાઉઝન્ડ્સ ઓફ DNA સ્ટ્રેન્ડ્સ. એમાં DNAની હજારો એવા સ્ટ્રેન્ડ્સ હોય છે. સ્ટ્રેન્ડ્સ એટલે એક દોરી, એવા DNA સ્ટ્રેન્ડ્સ એની અંદર હોય છે એક કોષની અંદર. અને ધીસ DNA ઇઝ યુનિક. આ DNA એકદમ યુનિક હોય છે, એ ક્યાંય બીજે જોવા મળતું હોતું નથી. એવરી પર્સન હેઝ અ યુનિક DNA ફિંગરપ્રિન્ટ. અને દરેક વ્યક્તિની પાસે હેઝ અ યુનિક DNA ફિંગરપ્રિન્ટ. એમના એક યુનિક DNA ફિંગરપ્રિન્ટ હોય છે. મતલબ આપણે જેમ આપણા હાથની આંગળીઓ જે છે અને એની જે ફિંગરપ્રિન્ટ હોય છે, બરાબર, આ DNA ફિંગરપ્રિન્ટ એક અલગ વસ્તુ છે. આપણા હાથની આંગળીઓની જે ફિંગરપ્રિન્ટ હોય એ અલગ વસ્તુ હોય છે. જેમ આપણો સ્માર્ટફોન, એમાં આપણે એ જે સેન્સર હોય છે એમાં આપણે ટચ, આપણી ફિંગર્સ સેટ કરેલી હોય છે, એટલે એ ફોન આપણે આપણા દ્વારા ઓપન કરી શકીએ છીએ. પણ DNA ફિંગરપ્રિન્ટ એ વસ્તુ અલગ છે. એટલે કહે છે કે એવરી પર્સન હેઝ અ યુનિક DNA ફિંગરપ્રિન્ટ. જેમ આપણી આંગળીઓની ફિંગરપ્રિન્ટ દરેક વ્યક્તિની અલગ અલગ હોય છે, એમ દરેક વ્યક્તિની DNA ફિંગરપ્રિન્ટ પણ યુનિક હોય છે. This fingerprint can be identified using any available evidence. અને આ જે ફિંગરપ્રિન્ટ છે ને, કેન બી આઈડેન્ટિફાઈડ, એને ઓળખી શકાય છે યુઝિંગ એની અવેલેબલ એવિડન્સ. કોઈ પણ અવેલેબલ એવિડન્સ હોય ને, લાઈક બ્લડ, સલાઈવા એટસેટ્રા. આ બધા જે કોઈ પુરાવાઓ અવેલેબલ હોય, જેમ કે બ્લડ ક્યાંક અવેલેબલ હોય, ક્યાંક કોઈક જગ્યાએ લાળ અવેલેબલ હોય, તો એના દ્વારા એ ફિંગરપ્રિન્ટને ઓળખી શકાય છે.
એટલી હદ સુધી કે ઇવન અ સિંગલ હેર ઇઝ ઇનફ ટુ આઈડેન્ટિફાય ઇટ. એક નાનકડો વાળ પણ એ આખો કેસ સોલ્વ કરવા માટે સાબિત થઈ શકે છે. એટલે કહે છે કે ઇવન અ સિંગલ હેર ઇઝ ઇનફ, પૂરતો છે ટુ આઈડેન્ટિફાય ઇટ, એની ઓળખ કરવા માટે. એડવાન્સ્ડ ટેકનોલોજી હેલ્પ્સ અસ ટુ ફાઇન્ડ ધીસ ડીએનએ ફિંગરપ્રિન્ટ. અને આ ડીએનએ ફિંગરપ્રિન્ટને શોધી કાઢવા માટે એડવાન્સ ટેકનોલોજી આપણને મદદરૂપ થાય છે. કેવી રીતે? તો ઇટ ઇઝ ટ્રાન્સફર્ડ ઓન શીટ્સ ઇન ફોર્મ ઓફ બારકોડ પેટર્ન્સ. મિત્રો, આપણે બધા મોલમાં ક્યાંક ને ક્યાંક ફર્યા હોઈશું. આપણે જે કંઈ ખરીદી કરી હશે, જે કંઈ વસ્તુ પ્રોડક્ટ્સ લાવ્યા હશું, એમાં બારકોડથી એનું બિલિંગ થતું હોય છે. ઊભી લાઈન તમે જોઈ હશે, એ બારકોડ. તો આ ડીએનએ ફિંગરપ્રિન્ટમાં પણ એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે અને એની મદદ દ્વારા એને ઇટ ઇઝ ટ્રાન્સફર્ડ ઓન શીટ્સ ઇન ફોર્મ ઓફ બારકોડ પેટર્ન્સ. અને પોલીસ યુઝ ધીસ ટુ મેચ ધેમ ટુ ધ સસ્પેક્ટ્સ. પોલીસ એને શંકાશીલ વ્યક્તિ સાથે મેચ કરે છે અને એ પેટર્ન શંકાશીલ વ્યક્તિના ડીએનએ સાથે મેચ થઈ જાય છે, પછી કેસ સોલ્વ થઈ જાય છે. બીજી પણ છેલ્લી એક અગત્યની વાત કે ડીએનએ કેન નોટ બી ફેક્ડ. ડીએનએ ક્યારે ફેક, એને બનાવટી કરી શકાતો નથી. એમાં કોઈ જ નકલ, કોઈ જ બનાવટ ચાલતી નથી. હેન્સ, તેથી it is the most scientific and effective instrument to use in identifying suspects. એટલા માટે આ જે ટેકનિક છે ડીએનએ ફિંગરપ્રિન્ટ, ડીએનએ એનાલિસિસ, ઇટ ઇઝ ધ મોસ્ટ સાયન્ટિફિક, એ તો સૌથી વધારે વૈજ્ઞાનિક છે, એન્ડ ઇફેક્ટિવ ઇન્સ્ટ્રુમેન્ટ, એકદમ અસરકારક માધ્યમ છે ટુ યુઝ ઇન આઈડેન્ટિફાઈંગ સસ્પેક્ટ. શંકાશીલ વ્યક્તિઓની ઓળખ કરવા માટે આ એક સારામાં સારું વૈજ્ઞાનિક અને અસરકારક એવું માધ્યમ છે. દેટ્સ વાય, અને તેથી જ ઇન્વેસ્ટિગેટર્સ પ્રિફર યુઝિંગ ધીસ ટેકનિક. જે શોધકર્તાઓ જે હોય ને, જે ઇન્વેસ્ટિગેટ કરતા હોય, એ લોકો દે પ્રિફર યુઝિંગ ધીસ ટેકનિક. એ લોકો આ ટેકનિકનો ઉપયોગ કરવાનું પસંદ કરે છે. અધર ઇફેક્ટિવ મેથડ્સ આર ઓલ્સો યુઝડ ઇન સસ્પેક્ટ આઈડેન્ટિફિકેશન. બીજી પણ કેટલીક એવી મેથડ્સ છે કે જે શંકાશીલ વ્યક્તિઓની ઓળખ કરવા માટે ઉપયોગ થાય છે. જેમ કે ફોટોકોમ્પોઝિટ્સ આર ક્રિએટેડ યુઝિંગ સ્પેશિયલ સોફ્ટવેર ઇફ દેર ઇઝ અ વિટનેસ. જો કોઈક વિટનેસ હોય ને, જો કોઈક સાક્ષી હોય, તો એની મદદ દ્વારા અને એક સ્પેશિયલ સોફ્ટવેરનો ઉપયોગ કરીને ફોટો કોમ્પોઝિટ્સ ક્રિએટ કરવામાં આવે છે. એટલે સાક્ષી બોલે અને એ સોફ્ટવેર પ્રમાણે ફોટો કોમ્પોઝિટ્સ એનો આખો સ્કેચ બની જાય. ફિઝિકલ એવિડન્સીસ આર યુઝ ટુ આઈડેન્ટિફાઈ સસ્પેક્ટ્સ. બીજું કે ફિઝિકલ એવિડન્સીસ, પુરાવાઓ, ફિઝિકલ જે રિયલમાં મળ્યા હોય એવા આર યુઝ ટુ આઈડેન્ટિફાઈ સસ્પેક્ટ્સ. એનાથી પણ શંકાશીલ વ્યક્તિઓની ઓળખ થઈ શકે છે. બાઇટ માર્ક્સ આર ઓલ્સો યુઝફુલ ઇન આઈડેન્ટિફાઈંગ ધ કલ્પ્રિટ્સ યુઝિંગ ધેર ડેન્ટલ રેકોર્ડ્સ. કેટલાક કેસની અંદર એવા કિસ્સાઓ પણ સાંભળ્યા હોય છે કે જેમાં કોઈક વ્યક્તિને બાઇટ કરી દે, કરડી લે, બચકું ભરી લે, તો એ ત્યાંથી પણ બાઇટ માર્ક્સ આર ઓલ્સો યુઝફુલ ઇન આઈડેન્ટિફાઈંગ ધ કલ્પ્રિટ્સ. એમના ડેન્ટલ રેકોર્ડ્સ ચેક કરવા પડે છે. ઓકે, તો મિત્રો, સસ્પેક્ટ આઈડેન્ટિફિકેશન વિશે આપણે આ બધી અલગ અલગ મેથડ્સની વાત કરી. હવે એમાંથી કેટલાક ટ્રુ ફોલ્સ તમે ઓળખો અહીંયા. નંબર 1, DNA analysis is very accurate in suspect identification because it matches the blood groups of the suspects. વાક્ય શાંતિથી વાંચજો અને સમજજો. ઉતાવળ કરશો તો આપણો જવાબ ખોટો પડે. બરાબર? અહીં એમ કહેવા માંગે છે કે DNA analysis is very accurate in suspect identification because it matches the blood groups of the suspects. આ વાક્ય આપણું ફોલ્સ છે. એટલા માટે the answer is false. Second, a DNA fingerprint is just as easy to generate
એઝ અ જનરલ ફિંગરપ્રિન્ટ, સામાન્ય જે જનરલ ફિંગરપ્રિન્ટ આપણે જનરેટ કરી શકીએ છીએ એવી રીતે જ અ ડીએનએ ફિંગરપ્રિન્ટ પણ આપણે જનરેટ કરી શકીએ છીએ, વિચ ઇઝ ઇક્વલી ટ્રુ. થર્ડ સેન્ટેન્સ, ઇફ ધ ઇન્વેસ્ટિગેટર્સ હેવ ફાઉન્ડ બાઇટ માર્ક્સ, જો ઇન્વેસ્ટિગેટર્સે બાઇટ માર્ક્સ ફાઉન્ડ કર્યા હોય તો, શોધ્યા હોય તો, they can be used to identify the criminals, તો એનો ઉપયોગ ક્રિમિનલને ઓળખવા માટે થઈ શકે છે. યસ, ઇટ્સ 100% true. Now answer the following questions. The first one, which method is considered the most accurate in suspect identification? Why? And the answer is, the most accurate method in suspect identification is DNA analysis, because each person has a unique DNA fingerprint. Next question, what kind of evidence from the site of crime would become useful for identifying the criminal? ક્રિમિનલને ઓળખવા માટે કયા પ્રકારના એવિડન્સીસ એ સાઇટ ઉપરથી ઉપયોગી બનશે? ધ આન્સર ઇઝ, ધ ફોલોઈંગ એવિડન્સીસ વુડ બીકમ યુઝફુલ ફોર આઇડેન્ટિફાઈંગ ધ ક્રિમિનલ ફ્રોમ ધ સાઇટ ઓફ ક્રાઇમ, લાઇક સેમ્પલ્સ ઓફ બ્લડ, હેર ઓર સલાઇવા ઓફ અ ક્રિમિનલ. લેફ્ટ ઓવર ફૂડ, હા, લેફ્ટ ઓવર મતલબ વધેલું, જે ક્રિમિનલ્સ આવ્યા હોય, કંઈક જમ્યા હોય અને એમાંથી કંઈક લેફ્ટ ઓવર ફૂડ હોય ને, તો એનો પણ ઉપયોગ કરી શકાય છે. બાઇટ માર્ક્સ એટસેટ્રા. ઓકે, નાઉ ફ્રેન્ડ્સ, આટલી વાત હતી આપણી સસ્પેક્ટ આઇડેન્ટિફિકેશનની. હવે એ જ યુનિટના રીડ 3માં બીજી એક ટેકનોલોજી વિશે આપણે વાત કરવાની છે, જેનું નામ છે ડેટિંગ ટેકનોલોજી. તો આ ડેટિંગ ટેકનોલોજી શું છે એના વિશે આપણે સમજીએ. યુનિટ 6 રીડ 3 ડેટિંગ ટેકનોલોજી. એના માટે સૌથી પહેલાં કેટલાક શબ્દોને આપણે સહેજ મનોમંથન કરીએ. પહેલો શબ્દ છે કે એન્શિયન્ટ કલ્ચર, પ્રાચીન કલ્ચર, સંસ્કૃતિ. તો ક્યાંક ને ક્યાંક આપણને એવું જાણવા મળે કે ફલાણી જગ્યાએ ખોદકામ કરતાં કરતાં ત્યાંથી નીચે ઘણું બધું એક આખું મોટું શહેર હોય એવું કંઈક નીકળ્યું. આવું આપણે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હોય છે. પછી છે બીજું ડેડ બોડી. એના વિશેની પણ અહીંયા વાત આપણે કરવી પડે કે ડેડ બોડી, કોઈક વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને તપાસ કરીને એમ કહે કે આ વ્યક્તિ તો 2 દિવસ પહેલાં એનું મૃત્યુ થયું છે, તો આ કેવી રીતે ખબર પડે કે 2 દિવસ પહેલાં આ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે? તો એના માટે પણ કંઈક આવી ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. પછી રોક્સ, જેને આપણે કહીએ છીએ ખડક. ખડકોની કયા સમયના, કેટલા જૂના છે એ જાણવા માટે પણ ડેટિંગ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. પછી છે સિવિલાઇઝેશન્સ, સંસ્કૃતિઓ, સભ્યતાઓ. હજારો વર્ષો પહેલાં કોઈક એ અભ્યાસ કરીને આપણને એમ કે 5000 વર્ષો પહેલાં, તો એ કેવી રીતે ખબર પડે? તો આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડેટિંગ ટેકનોલોજી દ્વારા આપણે આવી જાણકારી પ્રાપ્ત કરી શકીએ છીએ. આ ચેપ્ટર માટે સૌથી પહેલાં આપણે કેટલાક શબ્દો સમજીએ. આર્ટિફેક્ટ. આર્ટિફેક્ટ એટલે માનવ નિર્મિત વસ્તુ. ડેટ. ડેટ એટલે આપણે તો સમજીએ છીએ કે ડેટ એટલે તારીખ, પણ અહીંયા ડેટ એટલે સમય નિર્ધારણ કરવો, સમય નક્કી કરવો. એ કારણ કે ટેકનોલોજીનું નામ જ એ છે ડેટિંગ ટેકનોલોજી, એટલે આ ડેટનો અર્થ છે સમય નિર્ધારણ કરવો. પછીનો શબ્દ છે એન્શિયન્ટ. એન્શિયન્ટ એટલે પ્રાચીન, જે જૂનું પુરાણું હોય, એન્શિયન્ટ. એનો ઓપોઝિટ વર્ડ થાય મોડર્ન. અનસ્ટેબલ. અનસ્ટેબલ એટલે અસ્થાયી, સ્ટેબલ એટલે સ્થાયી, જે હલનચલન ના કરે, સ્ટેબલ
પોઝિશન આપણે ઊભા રહીએ પણ પછી લથડિયા ખાઈએ તો દેટ ઇઝ અનસ્ટેબલ પોઝિશન. ડિક્રીઝ, ડિક્રીઝ એટલે ઘટવું, ઘટાડો. ઓકે. રેટ, રેટ એટલે પ્રમાણ. આમ તો આપણે કહીએ છીએ રેટ એટલે ભાવ, બરાબર, પણ અહીંયા એક રેટ એટલે પ્રમાણ, કેટલું પ્રમાણ, એનું રેશિયો, એ અર્થ આવે છે. લેફ્ટ ઓવર, લેફ્ટ ઓવર એટલે છોડી દીધું છે, છોડી દીધેલ. આર્કિયોમેગ્નેટિક, પુરાતત્વીય ચુંબકતા. આર્કિયોમેગ્નેટિક, પુરાતત્વીય ચુંબકતા. ટ્રી રિંગ, વૃક્ષના વલયો. વલયો એના નાના નાના વલય, વૃક્ષ જ્યારે તમે એનો છેદ કરો ને ત્યારે એની અંદર જુઓ તો એના થડની અંદર તમને એના નાના ગોળ ગોળ વલયો દેખાશે. ટ્રંક, ટ્રંક એટલે વૃક્ષનું થડ. હવે મિત્રો આપણે આ ડેટિંગ ટેકનોલોજીને સમજીએ. ડેટિંગ objects and artifacts is an interesting area of investigation. અહીંયા મિત્રો સમજો, એક ટેકનિક છે, એક ટેકનોલોજી છે કે ડેટિંગ જે છે શેનું, ઓબ્જેક્ટ્સ એન્ડ આર્ટિફેક્ટ્સ, જે વસ્તુઓ છે અને જે આર્ટિફેક્ટ્સ, જે માનવ નિર્મિત વસ્તુઓ છે, આનું ડેટિંગ એ કયા સમયનું છે, ઇઝ એન ઇન્ટરેસ્ટિંગ એરિયા ઓફ ઇન્વેસ્ટિગેશન. એ ઇન્વેસ્ટિગેશનનો એક ઇન્ટરેસ્ટિંગ એરિયા છે. ઇન્વેસ્ટિગેટર્સ નીડ ટુ ડેટ ઓબ્જેક્ટ્સ. જે આવા શોધકર્તાઓ જે હોય છે, જે ઇન્વેસ્ટિગેટ કરવાવાળા લોકો હોય છે, they need to date objects to understand what happened around them and when it happened. શું થયું અને ક્યારે થયું એ સમજવા માટે એની ડેટ, એની કયા સમયે થયું એ જરૂરી છે અને એની તપાસ એ ઇન્વેસ્ટિગેટર્સ કરતા હોય છે. એટલા માટે કીધું કે ઇન્વેસ્ટિગેટર્સ નીડ ટુ ડેટ ઓબ્જેક્ટ્સ to understand what happened around them and when it happened. It also helps to understand at what time in history a particular object was used. ઘણીવાર આપણે જોતા હોઈએ કે કોઈ જૂના સમયની કોઈક તલવાર મળી હોય તો એ જ્યારે આવા હિસ્ટોરિયન્સને બતાવીએ છીએ ત્યારે એ તલવાર જોઈને એમ કે આ તલવાર 15મી સદીમાં કે 7મી સદીમાં હતી, તો આપણને એમ થાય કે એમને કેવી રીતે ખબર પડી કે આ ઓબ્જેક્ટ આ સમયની અંદર હતી. તો એ લોકો આ ડેટિંગ ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય છે. સચ ઇન્વેસ્ટિગેશન્સ આર ટેકન અપ બાય સ્કોલર્સ સ્ટડીંગ હિસ્ટોરિકલ સિવિલાઇઝેશન્સ. અને આવા બધા ઇન્વેસ્ટિગેશન્સ કરવા માટે દે આર ટેકન અપ બાય સ્કોલર્સ. કોણ આવા ઇન્વેસ્ટિગેશન્સ કરે? બાય સ્કોલર્સ, જે હોશિયાર હોય, બુદ્ધિવિદ હોય. સ્ટડિંગ હિસ્ટોરિકલ સિવિલાઇઝેશન્સ, જે આવી હિસ્ટોરિકલ સિવિલાઇઝેશન્સનો અભ્યાસ કરતા હોય, રોક્સ એનો સ્ટડી કરતા હોય, એન્શિયન્ટ કલ્ચર્સનો સ્ટડી કરતા હોય, ઓર ક્રાઇમ ઇન્વેસ્ટિગેટર્સ એટસેટ્રા. તો આવા બધા લોકો આવી ઇન્વેસ્ટિગેશન્સ કરતા આ ડેટિંગ ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય છે. Several techniques are used to establish the ages of various ancient natural objects and artifacts. મિત્રો કેટલીક ટેકનિક એવી હોય છે આર યુઝડ ટુ એસ્ટાબ્લિશ ધ એજીસ ઓફ વેરિયસ એન્શિયન્ટ નેચરલ ઓબ્જેક્ટ્સ એન્ડ આર્ટિફેક્ટ્સ. ઘણી બધી એન્શિયન્ટ નેચરલ ઓબ્જેક્ટ્સ, કુદરતી વસ્તુઓ, એન્ડ આર્ટિફેક્ટ્સ અને માનવ નિર્મિત વસ્તુઓ, એ કયા સમયનું છે એની એજ, એની ઉંમર પણ એસ્ટાબ્લિશ કરવા માટે કેટલીક ટેકનિક્સ યુઝ થાય છે. એમાંની વેરિયસ મેથડ્સ આર બેઝડ ઓન રેડિયો એક્ટિવિટી. એમાંની કેટલીક ટેકનિક્સ રેડિયો એક્ટિવિટી, રેડિયો ઉત્સર્જન પર આધારિત હોય છે. વન મેથડ ઇઝ રેડિયોકાર્બન ડેટિંગ. એમાંની એક મેથડ છે રેડિયોકાર્બન ડેટિંગ. જે મેથડનું નામ છે રેડિયોકાર્બન ડેટિંગ. રેડિયોકાર્બન ઓર
એને કાર્બન 14 પણ કહેવાય છે. એટલે એને આપણે રેડિયોકાર્બન કહીએ અથવા તો કાર્બન 14 ઇઝ અ ફોર્મ ઓફ ધ એલિમેન્ટ કાર્બન. સૌ પ્રથમ તો એ કાર્બનનું જ એક તત્વ છે કાર્બન 14, જેને આપણે રેડિયોકાર્બન કહીએ છીએ. જે કેવું છે? ઇટ ઇઝ અનસ્ટેબલ, એ અસ્થાયી છે. એન્ડ વીકલી રેડિયો એક્ટિવ, અને એ વીકલી રેડિયો એક્ટિવ છે. રેડિયો એક્ટિવ છે, એના વિકિરણો ઉત્સર્જિત થાય છે, પણ કેવા? વીકલી, નબળા પ્રમાણમાં. પણ ધ સ્ટેબલ ફોર્મ્સ આર કાર્બન 12 એન્ડ કાર્બન 13. પણ એના જો કાર્બન 12 અને કાર્બન 13ની વાત કરીએ તો દે આર ધ સ્ટેબલ ફોર્મ્સ, એ એના સ્થાયી એવા ફોર્મ્સ છે. કાર્બન 14 કોન્સ્ટન્ટલી ટેક્સ ફોર્મ એન્ડ ધેન ચેન્જીસ ઇન ધ અપર એટમોસ્ફિયર. એટલે આ કાર્બન 14 એ સતત ટેક્સ ફોર્મ્સ, પોતાનું સ્વરૂપ લેતું રહે છે. એન્ડ ધેન, અને પછીથી ચેન્જીસ ઇન ધ અપર એટમોસ્ફિયર, એ ઉપરના એટમોસ્ફિયરની અંદર એ બદલાઈ જાય છે. પ્લાન્ટ્સ એન્ડ એનિમલ્સ ટેક ઇન કાર્બન 14 થ્રુઆઉટ ધેર લાઈફ ટાઈમ્સ. જો પ્લાન્ટ્સ અને એનિમલ્સની વાતો કરવામાં આવે તો દે ટેક ઇન, તેઓ આ કાર્બન 14 લે છે થ્રુઆઉટ ધેર લાઈફ ટાઈમ, એમના સમગ્ર જીવનગાળા દરમિયાન. અને when they die, they stop exchanging carbon and their carbon 14 then starts to decrease at a rate determined by the law of radioactive decay. સમજીએ મિત્રો કે when they die, એ જ્યારે એ પ્લાન્ટ્સ કે એ એનિમલ્સ મૃત્યુ પામે છે ત્યારે they stop exchanging carbon, તે કાર્બનને એક્સચેન્જ કરવાનું બંધ કરી દે છે. અને their carbon 14 then starts to decrease, અને પછી એમની અંદર રહેલું એ જે કાર્બન 14 છે starts to decrease, એ ડિક્રીઝ થવાનું, એ ઘટવાનું શરૂ થાય છે. એટ અ રેટ, કયા પ્રમાણમાં, કેટલા પ્રમાણમાં? તો એનો નિર્ણય કોણ કરે છે? ડિટરમાઇન્ડ બાય ધ લો ઓફ રેડિયો એક્ટિવ ડીકે. શેના દ્વારા એ નક્કી કરવામાં આવે છે? બાય ધ લો ઓફ રેડિયો એક્ટિવ ડીકે. રેડિયો એક્ટિવ જે સડો થાય એના પ્રમાણે, એના રેશિયો, એના પ્રમાણને આધારે એ નક્કી કરવામાં આવે છે. This method is designed to measure this leftover radioactivity. અને આ મેથડ એ પ્લાન્ટ કે એ એનિમલમાં રહેલું બાકી બચેલી જે રેડિયો એક્ટિવિટી હોય એને માપવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. બાય નોઈંગ હાઉ મચ કાર્બન 14 ઇઝ લેફ્ટ ઇન અ સેમ્પલ, અને એ સેમ્પલમાં કેટલું કાર્બન 14 હવે બચ્યું છે એના આધારે ધ એજ ઓફ ધ ઓર્ગેનિઝમ વેન ઇટ ડાઇડ કેન બી નોન. ત્યારે એ ઓર્ગેનિઝમ એ ક્યારે મૃત્યુ પામ્યું એ આપણે જાણી શકીએ છીએ. જેટલું એના બોડીમાં કાર્બન 14 રહેલું હોય એના પ્રમાણે નક્કી કરી શકાય છે કે વેન ઇટ ડાઇડ, એ ક્યારે મૃત્યુ પામ્યું. અધર મેથડ્સ આર ઓલ્સો યુઝડ લાઇક આર્કિયોમેગ્નેટિક ડેટિંગ. કેટલીક એવી પણ મેથડ્સ છે કે જે વપરાય છે આના માટે. એમાંની એક છે આર્કિયોમેગ્નેટિક ડેટિંગ, જેમાં પુરાતત્વીય મેગ્નેટિક ચુંબકતાનો ઉપયોગ કરવામાં આવે છે. ધીસ ઇઝ બેઝડ ઓન રિવર્સલ ઓફ મેગ્નેટિક ફિલ્ડ ઓફ ધ અર્થ. અને આ જે આર્કિયોમેગ્નેટિક ડેટિંગ ટેકનોલોજી છે એ શેના ઉપર આધારિત છે? ઓન રિવર્સલ ઓફ મેગ્નેટિક ફિલ્ડ ઓફ ધ અર્થ. પૃથ્વીનું જે મેગ્નેટિક ફિલ્ડ છે એના રિવર્સલ ઉપર આધારિત છે. ટ્રી રિંગ ડેટિંગ ઇઝ અનધર યુઝફુલ ટેકનિક. આવી બીજી એક ટેકનિક, ઉપયોગી ટેકનિક છે, એનું નામ છે ટ્રી રિંગ ડેટિંગ. Each year, changes occur within a tree by factors like rainfall, etc. અને દર વર્ષે તમે જુઓ તો ચેન્જીસ અકર, ફેરફારો થાય છે. ક્યાં? વિધિન અ ટ્રી, એક જ વૃક્ષની અંદર ફેરફારો થાય છે. શેના કારણે? બાય ફેક્ટર્સ લાઇક રેઇનફોલ, વરસાદ, એવા પરિબળો દ્વારા. These changes can be seen in form of ring patterns within the tree trunks. અને આ બધા જે ચેન્જીસ થયેલા હોય છે કેન બી સીન ઇન ફોર્મ ઓફ રિંગ પેટર્ન્સ. આપણે એને રિંગ પેટર્નના સ્વરૂપમાં જોઈ શકીએ છીએ.
within the tree trunks. ટ્રી એ વૃક્ષના થડમાં. These are used as a date fingerprint in this technique. અને આ બધાનો ઉપયોગ શેના માટે થાય છે? એઝ અ ડેટ ફિંગરપ્રિન્ટ ઇન ધીસ ટેકનિક. આ ટેકનિકમાં ડેટ ફિંગરપ્રિન્ટ તરીકે આનો ઉપયોગ થાય છે. ઓકે, નાઉ આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન. Why is dating technology needed? Where is it used? Dating technology કેમ જરૂરી છે? Where is it used? એનો ઉપયોગ ક્યાં થાય છે? તો મિત્રો, dating technology is needed to date objects and artifacts. Objects, વસ્તુઓ અને artifacts, કુદરતી વસ્તુઓ અને માનવ નિર્મિત વસ્તુઓ, એનો સમય નક્કી કરવા માટે આની જરૂરત પડે છે. It is needed to understand what happened around and when it happened. અને એ શેના માટે જરૂર છે? એ સમજવા માટે કે what happened around, કે શું થયું, and when it happened. ઓકે, હવે મિત્રો આપણે કેટલીક એક્ઝામ ઓરિએન્ટેડ એક્સરસાઇઝ વોકેબ્યુલરીની જોઈએ. આપણે જે કંઈ વોકેબ્યુલરી શીખી ગયા, ટેક્સ્ચ્યુઅલ વોકેબ્યુલરી, એનો ઉપયોગ આપણને પરીક્ષામાં આ રીતે થાય છે મિત્રો. આ પ્રકારની સૂચના હોય કે fill in the blanks with the appropriate words given in the brackets. આ રીતનો આપણને એક પેરેગ્રાફ આપેલો હોય છે, નીચે 4 ખાલી જગ્યા આપી હોય છે અને બ્રેકેટની અંદર આપણને 4 શબ્દો આપેલા હોય છે. બરાબર? અહીંયા તમારા માટે કેટલીક વોકેબ્યુલરીની એક્સરસાઇઝીસ મૂકેલી છે, સમજીએ. તો સૌથી પહેલાં તો આ એક્સરસાઇઝ માટે બ્રેકેટની અંદર આપણને જેટલા પણ વર્ડ્સ આપ્યા હોય એ વર્ડ્સ આપણે એના અર્થ સમજી લેવા જોઈએ, જેથી કરીને આપણને સમગ્ર પેરેગ્રાફની અંદર આન્સર લખવામાં ખૂબ ઉપયોગી નીવડે. પહેલો વર્ડ છે એટીટ્યૂડ. એટીટ્યૂડ એટલે આપણે જેને કહીએ છીએ વલણ, એટીટ્યૂડ. સીન્સ, પાપ, ઘણા બધા પાપ હોય એ સીન્સ. મોટિવ, મોટિવ એટલે હેતુ, ધ્યેય. અને કન્ફેસ, કન્ફેસ એટલે કબૂલ કરવું. આ 4 શબ્દો છે. આ 4 શબ્દોના અર્થ જાણ્યા પછી મિત્રો, પછી આપણે પેરેગ્રાફ શાંતિથી વાંચવો. આખો પેરેગ્રાફ પહેલાં તો વાંચી જવો. કદાચ એવું પણ બને કે આ આખો ફકરો એમનેમ વાંચો ને તમે, એટલે ઉપર 4માંથી 1-2 શબ્દો તો એમનેમ આપણને ખ્યાલ આવી જાય કે આનો આ શબ્દ અહીંયા આવશે. હવે પેરેગ્રાફ એમ છે કે the blank of the thief was to make a big robbery. The blank of Sherlock Holmes, the greatest detective, made him blank his blank. 4 ખાલી જગ્યાઓ અહીંયા આપી છે આપણને. હવે એના જવાબો જોઈએ. Though the motive of the thief was to make a big robbery. જો કે એ ચોરનો મોટિવ, એનો હેતુ એક મોટી રોબરી કરવાનો હતો, પણ શું થયું? The attitude of Sherlock Holmes, the greatest detective, made him confess his sins. શેરલોક હોમ્સ જે ગ્રેટેસ્ટ ડિટેક્ટિવ હતા, એમના એટીટ્યૂડના કારણે એને એના સીન્સ, એના પાપ એને કન્ફેસ કરવા પડ્યા. ઓકે. સેકન્ડ, રસ્ટિક, નોટોરિયસ, ટ્રેઇલ અને ઓવરહર્ડ. આવા 4 શબ્દો છે. તો આ 4 શબ્દોના અર્થ સમજીએ. રસ્ટિક, રસ્ટિક એટલે ગ્રામ્ય વિસ્તારનું, ગામડાને લગતું. નોટોરિયસ, નોટોરિયસ એટલે કુખ્યાત. ટ્રેઇલ, ટ્રેઇલ એટલે પગદંડી અથવા તો એવી ક્લ્યુઝ હોય કે જેનાથી આપણને ખબર પડે કે આ બાજુ જઈએ એટલે ત્યાં પહોંચી જઈશું. ટ્રેઇલ. અને ઓવરહર્ડ, ચોરી છુપે, છાનામાના સાંભળવું કોઈકની વાતો, ઓવરહર્ડ. હવે પેરેગ્રાફને સમજીએ. The police blanked the conversation of the blank thieves. They also got success in finding their location via their blank and arrested 2 blank thieves.
હવે આ પેરેગ્રાફની અંદર આપણે જવાબ મૂકવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, જવાબ લખતી વખતે આખો પેરેગ્રાફ જવાબ સાથે લખવો જરૂરી છે. ધ પોલીસ overheard the conversation of the notorious thieves. મતલબ પોલીસે notorious thievesની કન્વર્ઝેશનને છાનામાના સાંભળી. They also got success in finding their location via their trail. એમની ટ્રેલ દ્વારા એમને એમની લોકેશનની પણ ખબર પડી. એન્ડ અરેસ્ટેડ 2 rustic thieves, અને 2 ગ્રામ્ય વિસ્તારના હતા એવા ચોરને એમણે પકડ્યા. થર્ડ જોઈએ. એવિડન્સ, સલાઇવા, યુનિક અને ફેક્ટ, આ 4 શબ્દો છે. એવિડન્સ એટલે પુરાવો, સલાઇવા લાળ, યુનિક અજોડ, ફેક્ટ બનાવટી નકલી. એઝ વી નો, DNA cannot be blank and it is blank, so in the case of Mr. Bajaj, his blank was taken as the biggest blank to solve the murder mystery of Mrs. Bajaj. એક પર્ટિક્યુલર કોઈ એક કેસની વાત કરી છે એટલે જુઓ, એઝ વી નો DNA cannot be faked. થઈ ગયું પહેલો આન્સર કે આપણે જાણીએ છીએ કે DNA cannot be faked and it is યુનિક, અને એ કેવું છે? યુનિક છે. સો ઇન ધ કેસ ઓફ મિસ્ટર બજાજ, હિઝ સલાઇવા વોઝ ટેકન એઝ ધ બિગેસ્ટ એવિડન્સ ટુ સોલ્વ ધ મર્ડર મિસ્ટ્રી ઓફ મિસિસ બજાજ. એટલે મિસ્ટર બજાજના કેસમાં એમની લાળને લેવામાં આવી. શેના તરીકે? એઝ ધ બિગેસ્ટ એવિડન્સ ટુ સોલ્વ ધ મર્ડર મિસ્ટ્રી ઓફ મિસિસ બજાજ. મિસિસ બજાજનું જે મર્ડર મિસ્ટ્રી, એ જે રહસ્ય સોલ્વ કરવા માટે એમની લાળનો એક મોટા પ્રૂફ તરીકે ઉપયોગ કરવામાં આવ્યો. નેક્સ્ટ, ટ્રંક, ટ્રી રિંગ્સ, ઓર્ગેનિઝમ, મેઝર, આ 4 શબ્દોના અર્થ સમજીએ. ટ્રંક એટલે થડ, ઝાડનું થડ. ટ્રી રિંગ્સ એટલે વલયો. ઓર્ગેનિઝમ સજીવ. મેઝર એટલે માપવું. હવે પેરેગ્રાફ સમજીએ. વન કેન બ્લેન્ક ધ એજ ઓફ એની ટ્રી બાય ઇટ્સ બ્લેન્ક. ઇન ધ ટ્રંક one can find blank which will decide the age of that blank. હવે આ ફકરાની અંદર જવાબો મૂકીએ તો જવાબ આ રીતે થશે કે વન કેન મેઝર ધ એજ ઓફ એની ટ્રી બાય ઇટ્સ ટ્રંક. હવે આખું વાક્ય સમજીએ એટલે તરત ખબર પડી જાય કે આપણે કોઈ પણ એક ટ્રીની એજ એના ટ્રંકથી માપી શકીએ છીએ. ઇન ધ ટ્રંક વન કેન ફાઇન્ડ ટ્રી રિંગ્સ which will decide the age of that organism. Okay? Now, exam oriented exercise. એની અંદર read the extracts and answer the questions. મિત્રો, તમને ખ્યાલ હશે કે આપણને પરીક્ષાની અંદર આપણા જે ચેપ્ટર્સ આવતા હોય છે એ ચેપ્ટર્સમાંથી એક એક્સ્ટ્રેક્ટ આપવામાં આવતો હોય છે. આપણે જે કંઈ પણ ચેપ્ટર ભણી જઈએ છીએ એ ચેપ્ટરની કેટલીક લાઇન્સ આપવામાં આવતી હોય છે અને એ લાઇનના અંતે એ જ પેરેગ્રાફમાંથી, એ એક્સ્ટ્રેક્ટ્સમાંથી આપણને કોઈ 2 પ્રશ્નો પૂછાતા હોય છે. બરાબર? અહીંયા તમારા માટે કેટલીક એવી એક્સરસાઇઝ મૂકી છે. પહેલાં તો સૌથી આખો ફકરો વાંચી જવો, જેથી કરીને આ પેરેગ્રાફમાંથી જે કંઈ પણ ક્વેશ્ચન આપણને પૂછવામાં આવે એ આપણને ઇઝીલી આવડી જાય. Flambeau tore a brown paper parcel out of his inner pocket and tore it to pieces. There was nothing but paper and sticks of lead inside it. He sprang to his feet and cried, "I don't believe you. I don't believe a fool like you could manage all that. You have still got the cross, and if you don't give it up, I'll take it by force."
No, said Father Brown simply, and stood up also. You won't take it by force. Firstly, because I really haven't still got it. And secondly, because we are not alone. હવે આપણને આ પેરેગ્રાફમાંથી આ એક્સ્ટ્રેક્ટમાંથી કેટલાક ક્વેશ્ચન જોઈએ. ફર્સ્ટ, વોટ વોઝ ધેર ઇન ધ પાર્સલ? પાર્સલમાં શું હતું? આન્સર, there was nothing but the paper and sticks of lead inside the parcel. Question 2. Which warning did Flambeau give to the patient? Answer. Flambeau warned the priest that if he did not give him cross, he would take it by force. બીજો એક એક્સ્ટ્રેક્ટ અહીંયા મૂકેલો છે. Valentine, a famous Parisian detective, comes to London on the trail of an equally notorious French thief, Flambeau. Valentine notices the smallest details very cleverly. He has the extraordinary ability to place himself in the shoes of the criminal he is searching for. Thanks to this sense, Valentine notices a series of very strange clues left behind by a couple of old priests. As a result, he manages to follow Flambeau's trail around London. આના questions જોઈએ. Question number 3. How does Valentine come to London? Answer 3. Valentine comes to London on the trail of a notorious French thief, Flambeau. એટલે વેલેન્ટિન લંડન આવે છે એ કોના કારણે? ઓન ધ ટ્રેલ ઓફ નોટોરિયસ ફ્રેન્ચ થીફ ફ્લેમ્બો. Question 4. Which special ability does Valentine have? વેલેન્ટિનમાં કઈ એક સ્પેશિયલ એબિલિટી હતી? એમનામાં એવી કઈ ખાસિયત હતી? Answer 4. Valentine has a special ability to put himself in the shoes of the criminal he is searching for. मतलब વેલેન્ટિનમાં એવી કંઈક સ્પેશિયલ એબિલિટી હતી કે put himself in the shoes of the criminal. मतलब પોતાની જાતને એ ક્રિમિનલની જગ્યાએ એ મૂકતા અને વિચારતા. મિત્રો, ક્યારેક આપણે પણ સામેવાળા વ્યક્તિની જગ્યાએ આપણી જાતને જો મૂકીએ તો આપણને ખ્યાલ આવશે કે તકલીફ શું છે. ઘણીવાર આપણે અવારનવાર અલગ અલગ ફરિયાદો કરતા હોઈએ છીએ, પણ ક્યારેય આપણે સામેવાળા પક્ષનો વિચાર કર્યો છે કે એ વ્યક્તિની પણ કંઈક લિમિટેશન્સ છે, આપણે એમના તરીકે પણ વિચાર કંઈક કરવો જોઈએ. બરાબર? આ ખાસિયત એ ડિટેક્ટિવની અંદર, વેલેન્ટિનની અંદર હતી કે એ પોતાની જાતને એ ક્રિમિનલ તરીકે વિચારતા, પોતાનું માઇન્ડ ક્રિમિનલ તરીકે વિચારે અને ક્રિમિનલે કઈ રીતે ક્રાઇમ કર્યા છે એના વિશેના વિચારો એ ડિટેક્ટિવના મગજમાં ક્લિયર થઈ જાય અને પછી એ કેસ આગળ સોલ્વ કરવા તરફ વધતા હોય છે. બીજો એક એક્સ્ટ્રેક્ટ મૂકેલો છે. Advanced technology helps us to find this DNA fingerprint. It is transferred on sheets in form of barcode patterns. Police use these to match them to the suspects. DNA cannot be faked. Hence, it is the most scientific and effective instrument to use in identifying suspects. That's why investigators prefer using this technique. Other effective methods are also used in suspect identification. જેમ કે photocomposites are created using special software if there is a witness. Physical evidences are used to identify suspects. તો આના questions જોઈએ. Question number 5.
હાઉ આર ફોટોકોમ્પોઝિટ્સ ક્રિએટેડ? ફોટોકોમ્પોઝિટ્સ કેવી રીતે ક્રિએટ થાય છે? આન્સર 5. Photocomposites are created using a special software if there is a witness. જો કોઈક સાક્ષી હોય તો એ સાક્ષીની મદદથી અને સ્પેશિયલ સોફ્ટવેરનો ઉપયોગ કરીને ફોટોકોમ્પોઝિટ્સ ક્રિએટ કરવામાં આવે છે. ઘણીવાર તમે પણ જોયું હશે કે કેટલાક વ્યક્તિઓ સ્કેચ બનાવડાવે છે પોતાનો. એવી રીતે જ અહીંયા પણ એ વિટનેસ જો હોય, વિટનેસ પોતે જે વર્ણન કરે એ પ્રમાણે સોફ્ટવેરની મદદથી ફોટોકોમ્પોઝિટ્સ ક્રિએટ કરવામાં આવતા હોય છે. ક્વેશ્ચન 6. વાય ઇઝ DNA એનાલિસિસ ધ મોસ્ટ સાયન્ટિફિક એન્ડ ઇફેક્ટિવ ટેકનિક? કે આ જે DNA એનાલિસિસ ટેકનિક છે એ કેમ મોસ્ટ સાયન્ટિફિક અને ઇફેક્ટિવ ટેકનિક છે? આન્સર 6. DNA analysis is the most scientific and effective technique because it cannot be faked. આ એકદમ અસરકારક ટેકનિક છે. આનું કારણ શું છે? આનું એકમાત્ર કારણ એ છે કે ઇટ કેન નોટ બી ફેક્ડ, કે એને ફેક એ બનાવટી કરી શકાતી નથી, એની કોઈ જ નકલ થઈ શકતી નથી. હવે મિત્રો આપણે કેટલાક ટ્રુ ફોલ્સ જોઈએ. એની સૂચના આપણને આ રીતે આપેલી હોય છે કે સ્ટેટ વેધર ધ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ. તમે જણાવો કે આ વાક્યો સાચા છે કે ખોટા. ઘણીવાર મિત્રો તમે પરીક્ષાની અંદર લખવામાં એવી ભૂલ કરી બેસતા હો છો કે જ્યારે આ ક્વેશ્ચન આવી રીતે આવે એટલે ઘણા વિદ્યાર્થી મિત્રો એકદમ રાઈટ કરી દે અથવા ચોકડી મારી દે, ક્રોસ કરી દે. આવું ન કરો મિત્રો. તમારે લખવાનું છે કે એ વાક્ય ટ્રુ છે કે ફોલ્સ છે. ટીક કરવાનું નથી કે ક્રોસ કરવાનું નથી. બરાબર? એટલે આ વસ્તુનું પરીક્ષા આપતી વખતે ખાસ ધ્યાન રાખવું કે આની અંદર જવાબમાં આપણે કઈ રીતે લખવાનું હોય છે. જેમ ઘણીવાર પેરેગ્રાફની અંદર 4 બ્લેન્ક્સ હમણાં આપણે જોઈ તો એ બ્લેન્ક્સમાં ઘણા એમ કરે કે એકલી 4 વર્ડ્સ લખી દે. ધીસ ઇઝ નોટ અ એપ્રોપ્રિએટ સિસ્ટમ. આપણે આખો જ ફકરો લખવો પડે. એ ફકરાની અંદર જે જગ્યાએ બ્લેન્ક આપેલી છે ત્યાં આપણે એ શબ્દો મૂકીએ અને વધારે સારું એ કહેવાશે કે એ જગ્યાને આપણે અંડરલાઇન પણ કરી દઈએ. બરાબર? એટલે એવી જ રીતે જ્યારે ટ્રુ ફોલ્સની વાત આવે ત્યારે આપણે એને રાઈટ કરવાનું કે રોંગ કરવાનું કે આવું કશું જ નથી કરવાનું મિત્રો. આપણે સારામાં સારી રીતે એ કહેવા છે કે આપણે એ સેન્ટેન્સ લખીએ અને પછી એની નીચે લખીએ કે ફોલ્સ કે ટ્રુ, એ જે હોય તે. રાઈટ? ચાલો જોઈએ. ફૂલ ફોર્મ ઓફ DNA ઇઝ Deoxyribo Nuclear Acid. હવે યાદ કરો કે ડીએનએનું ફૂલ ફોર્મ શું છે? તો જે મિત્રોએ આ લેક્ચરમાં ધ્યાન રાખ્યું હશે એમને આ શબ્દ કમ્પ્લીટ મગજમાં હશે. આનું ફૂલ ફોર્મ શું છે? આ લખ્યું એવું છે કે ડીઓક્સીરિબો ન્યુક્લિયર એસિડ. ઇટ ઇઝ ફોલ્સ. તો મિત્રો સાચો જવાબ તમે જણાવી શકશો કે ડીએનએનું ફૂલ ફોર્મ શું છે? તો મિત્રો ડીએનએનું ફૂલ ફોર્મ એ થાય ડીઓક્સીરિબો ન્યુક્લેઇક એસિડ. આવી નાની બાબતોનું પણ ધ્યાન રાખવું પડશે. જ્યાં થોડોક જ ફેરફાર કરેલો હશે આખા સેન્ટેન્સની અંદર અને પછી એમાં તમારે ટ્રુ કે ફોલ્સ, એટલે જે વિદ્યાર્થીઓનું ઓબ્ઝર્વેશન પાવરફુલ હશે, કે જે વિદ્યાર્થીઓ આખો શબ્દ છેલ્લે સુધી વાંચતા હશે એમને આ તરત ઓબ્ઝર્વ થઈ જશે. બાકી જે ફક્ત ઉપરથી નજર કરશે એ એમ વિચારશે કે આ તો બરાબર છે અને ટ્રુ લખીને આવી જાય, જે આપણો જવાબ ખોટો પડે. બરાબર? એટલે અહીંયા ફૂલ ફોર્મ ઓફ DNA ઇઝ ડીઓક્સીરિબો ન્યુક્લિયર એસિડ. એ સેન્ટેન્સ આપણું ફોલ્સ છે. સેકન્ડ સેન્ટેન્સ. Valentine notices a series of very strange clues. આ વાક્ય એમ કહેવા માંગે છે કે વેલેન્ટિન એ વેરી સ્ટ્રેન્જ ક્લ્યુઝ એને નોટિસ કરે છે, એના ધ્યાન ઉપર આવે છે. વેરી સ્ટ્રેન્જ ક્લ્યુઝ, ઘણી અજબ વિચિત્ર એવી ક્લ્યુઝ એમને મળે છે.
તો કોઈ યાદ કરી શકશે કે કઈ કઈ ક્લ્યુઝ હતી? એટલે આ વાક્ય આપણું એમ કહેવા માંગે છે કે વેલેન્ટિન નોટિસીસ અ સિરીઝ ઓફ વેરી સ્ટ્રેન્જ ક્લ્યુઝ. એટલે આ સેન્ટેન્સ આપણું ટ્રુ છે. થર્ડ સેન્ટેન્સ, one of the interesting area of investigation is dating artifacts. And this sentence is true. Every human being may not have the most biological material. આ વાક્ય આપણું ફોલ્સ છે. નંબર 5, radiocarbon or carbon 14 is a form of the element of carbon. This sentence is true. Number 6, advanced technology helps to transfer DNA fingerprint in form of barcode pattern. જે એડવાન્સ ટેકનોલોજી હોય એ હેલ્પ કરે છે, આપણને મદદ કરે છે. શું કરવા માટે? ટુ ટ્રાન્સફર DNA fingerprint in form of barcode pattern. આપણી જે DNA ફિંગરપ્રિન્ટ છે એને બારકોડ પેટર્નની અંદર, તો મિત્રો યાદ કરો બારકોડ એટલે શું? યસ, આમ ઊભી લાઈન હોય છે જેના ઉપરથી શોપની અંદર, મોલ્સની અંદર જે બિલ થતા હોય છે એ સ્કેન કરે અને એ તરત એ ડિટેલ આવી જાય કે આ વસ્તુ આટલા રૂપિયાની છે. એટલે એ પેટર્ન એને આપણે બારકોડ કહીએ છીએ. એટલે આ વાક્ય એમ કહેવા માંગે છે કે એડવાન્સ્ડ ટેકનોલોજી હેલ્પ્સ ટુ ટ્રાન્સફર DNA ફિંગરપ્રિન્ટ ઇન ફોર્મ ઓફ બારકોડ પેટર્ન. એન્ડ ધીસ સેન્ટેન્સ ઇઝ ટ્રુ. નંબર 7, plants and animals take out carbon 14 throughout their lifetime. આ સેન્ટેન્સ થશે ફોલ્સ. બાકી જો તમે દેખીતી રીતે મોટું આ વાક્ય વાંચી જાઓ તો તમને એમ જ લાગે કે યસ, આવું વાક્ય તો આપણે ટેક્સ્ટ બુકમાં હતું, એટલે એ તમે ટ્રુ લખીને આવો, જે ખરેખર આપણું ખોટું પડે. બરાબર? સો ઓબ્ઝર્વ ધ સેન્ટેન્સીસ પર્ટિક્યુલર, કારણ કે આ તો એક રોકડા માર્ક છે આપણા, એટલે એની અંદર આવું ઓબ્ઝર્વેશન રાખવું ખૂબ જરૂરી છે. નંબર 8, radiocarbon or carbon 14 is stable. This sentence is false. Number 9, Valentine was an artist and a sportsman. Valentine એક આર્ટિસ્ટ હતો, એક કલાકાર હતો, and a sportsman. False. And number 10, Flambeau is a Parisian detective. ફ્લેમ્બો એક પેરિસનો ડિટેક્ટિવ હતો. આ સેન્ટેન્સ પણ ફોલ્સ છે. તો મિત્રો તમે સમજી શકશો અહીં કે 9મા અને 10મા વાક્યમાં કંઈક એવું છે કે વેલેન્ટિન તો ખરેખર ડિટેક્ટિવ હતા અને ફ્લેમ્બો એક થીફ હતો. એટલે આપણે સમજી શકીશું કે ફ્લેમ્બો ઇઝ અ પેરિશિયન ડિટેક્ટિવ. આ સેન્ટેન્સ ફોલ્સ છે. અને 9 નંબરનું જે સેન્ટેન્સ છે, વેલેન્ટિન વોઝ એન આર્ટિસ્ટ એન્ડ અ સ્પોર્ટ્સમેન, એ સેન્ટેન્સ ફોલ્સ છે. ઓકે, રીડ 1 ધ બ્લુ ક્રોસ, રીડ 2 સસ્પેક્ટ આઇડેન્ટિફિકેશન અને રીડ 3 ડેટિંગ ટેકનોલોજી. આની અંદર આ 3 રીડની અંદર આપણે ટેકનોલોજી કઈ રીતે ક્રાઇમ સોલ્વ કરવામાં મદદરૂપ નીવડે છે એના વિશે સમજ કેળવી. જેમ બ્લુ ક્રોસની અંદર વેલેન્ટિન જે આખો ફાધર બ્રાઉનની મદદથી ફ્લેમ્બોને એરેસ્ટ કરે છે, કેવી રીતે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરે છે એ જોયું. રીડ 2ની અંદર સસ્પેક્ટ આઇડેન્ટિફિકેશન, એમાં DNA વિશેની વાત આપણે મેળવી. અને ત્રીજો જે ડેટિંગ ટેકનોલોજી હતી કે જેમાં સમય નિર્ધારણ, કોઈ પણ વસ્તુઓ જે નેચરલ ઓબ્જેક્ટ્સ હોય અથવા તો આર્ટિફેક્ટ્સ હોય કે માનવ નિર્મિત વસ્તુ હોય એ કેટલા સમય પહેલાંની હતી. મેં તલવારવાળું ઉદાહરણ તમને કીધું હતું. અથવા તો આવી કોઈક વસ્તુઓ કયા સમયની હતી, કઈ સદીની હતી, કયા લોકો આનો ઉપયોગ કરતા હતા, એના હિસ્ટોરિયન્સ એના વિશે કહી શકે છે. દે નો અબાઉટ ધીસ ટેકનોલોજી અને એના આધારે એ કયા સમયની વસ્તુ છે જણાવતા હોય છે. વૃક્ષો, તો વૃક્ષો કેટલા સમય પહેલાંના છે, કયું વૃક્ષ કેટલા વર્ષો જૂનું છે એ પણ આપણે એ ડેટિંગ ટેકનોલોજી, એમાં પણ ટ્રી રિંગ્સ, એના થડની અંદરના વલયો દ્વારા આપણે એ નક્કી કરી શકતા હોઈએ છીએ. તો મિત્રો, આશા રાખું છું કે આપ સૌને રીડ 1, રીડ 2 અને રીડ 3 એટલે કે યુનિટ 6 વિશેની સંપૂર્ણ સમજ મળી ગઈ હશે. આના વિશેના
હજી બીજી ચર્ચા આપણે આગળના એપિસોડમાં કરીશું. ત્યાં સુધી મિત્રો આભાર.